जय स्वामीनारायण श्री स्वामीनारायण विद्यासागर ऑनलाइन अभ्यास में आप सबनो स्वागत छे। बाळको आजे आपणे कक्षा 7 ना विषय हिंदीमां एकम 9 समय सारणी विषे अभ्यास छे करवाना छे। बाळको आपणे अगाऊना क्लासमां भाग 1 અને ભાગ 2 માં આપણે સમય કેટલો મહત્વપૂર્ણ છે, ટાઈમ ટેબલ કેટલો મહત્વપૂર્ણ છે જેના દ્વારા આપણે યોગ્ય રીતના આપણું કાર્ય છે खरीदी करती वक्त बिल लेव के महत्वपूर्ण है तना विषय की महिति आप। तो बाळको आज आप पेज नंबर 56 होटल बचा पार्टी तमने मेनू आप होटल में जमवा जता हो तरह तमने मेनू है यू आप खावा वनगी होने प्राइस प्राइस किंमत कि एक डीशना के रुपया था। तो आप जारे होटल में खावा जाइए तरह अपने मेनू है ये जवाब किंमत है ये। तो तमने पण एवं एक मेनू आपेलू है होटल बच्चा पार्टी मेनू। गुजराती थाली 65 रुपया है, गुजराती थाली फिक्स 45 रुपया है, पूरी शक 35 रुपया है और श्रीखंड पूरी 40 रुपया। बाळको एवी ज रीतना सब्जी एटले के शाकभाजीना नाम आपेला छे अने सामे तेनी किंमत लखेली छे। पनीर सब्जी तो एमां पण पनीरथी बनावेला शाक छे एना नाम आपेला छे अने एनी किंमत छे ए बतावामां आवी छे। सलाड से एटले लखवाले अलग अलग प्रकारना सलाड जेवा के टमाटर, ककड़ी टमाटर, ग्रीन सलाड एवा नाम आपेला छे अने एनी सामे एनी किंमत 10 ने 15 रुपया। पछी छे सब्जी के सरसर सब्जी तब शू खास के रोटी, चपाती, नान के परोठा किंमत है। राइस राइस के भात तो भात अलग अलग प्रकार बताते किंमत है। कुछ चटपटा हो जाए पाउभाजी, पिज्जा, डोसा, सैंडविच, भेल ने दाबेली किंमत है बताते। कुछ ठंडा हो जाए छाश, दूध, आइसक्रीम, बादाम शेक अने लस्सी। आपणे ज्यारे पण होटलमां जमवा जाईए त्यारे आपणे जमवानी साथे साथे कोई ठंडी वानगी छे ए खाता हो। तो बाळको आवो होटलनो मेन्यू छे तमने आપવામાં આવેલો છે તો તે વાનગી છે અને એની સામે તેની કિંમત છે એ તમારે ખાસ વાંચવાની છે અને બાળકો ત્યારબાદ આવે છે પ્રશ્ન નંબર 1 ઉપરયુક્ત મેન્યુ आपको खाने में क्या पसंद है इसकी सूची बनाइए एवं भाव लगाकर बिल बनाइए। जारे पण तमे जमवा जाओ बाळको अत्यारे तो तमारा मम्मी पप्पा छे ए बिल छे एना पैसा चूकवता होय अने बिल छे चेक करता होय। पण आपणे कोई होटल में जाइए तो आपणे जारे कोई मेनू जोईए त्यारे एनो भाव खास जोवानो अने जारे ए आपणे बिल आपे त्यारे एनो बिल छे ए खास एनो टोटल छे ए चेक करवानो छे। तो बाळको अहीं तमारे शुं करवानुं छे गुजराती थाली हो तो एक नंबर पर गुजराती थाली मूल्य किंमत है 65 रुपया। त्यारबाद दूध तो दूध लखवा 10 रुपया रीतना अलग अलग 10 वनगी नाम लखवा वनगी किंमत आपेली है ये लखवा नीचे टोटल है करवानो है फोटो है मैंने मोकलवा। त्यारबाद प्रश्न नंबर 2 निम्नलिखित प्रश्नों के उत्तर दीजिए। पहलो सवाल है क्या आप कभी कोई भी बिल का टोटल मूल्य जानते शू ते क्या कोईपण बिल है यो टोटल जाओ बाळको खरेखर अपने कोईपण बिल हो टोटल से खास जुओ जो क्या वधारे पैसा लखाई गया हो अथवा क्या ओछा पैसा पर लखाई गया हो। तो आप कोईपण वस्तु खरीदी है किंमत है ये आप
આપવા માટે આપણે હંમેશા બિલનો ટોટલ છે બસ ચેક કરવો જરૂરી છે. અમે બિલના ટોટલ મૂલ્ય ક્યાં જાણવા ચાહીએ? બરાબર, મેં પહેલાં પણ કીધું કે જો બિલ આવ્યું હોય અને એમાં ઉતાવળ કરવાને કારણે ક્યારેક કોઈ પૈસા છે એની ગણતરી છે એ વધારે થઈ ગઈ હોય અથવા પૈસાની ગણતરી ઓછી થઈ ગઈ હોય તો ક્યારેક કોઈના વસ્તુ છે એના મૂલ્ય છે અને ક્યારેક મૂલ્ય ઓછું નોંધાય એટલા માટે આપણે જઈને બિલની જાંચ એની તપાસીએ કે ભાઈ જો એ કારણે કે ક્યારેક એમાં વધારે પૈસા લખાઈ ગયા હોય તો આપણને નુકસાન જાય. ત્રીજું, અમે કોઈ વસ્તુ ખરીદીએ તો ઉસકા બિલ ક્યાં લેવા જઈએ? આપણે કોઈ પણ વસ્તુ ખરીદીએ તો એ કદાચ બગડેલી નીકળે અથવા સારી ન નીકળે તો તેને પરત કરવા માટે આપણી પાસે એની સાબિતી તરીકે બિલ ખૂબ જ જરૂરી છે. એટલે કે કોઈ પણ વસ્તુ જો ખરાબ નીકળે અથવા તો એ સારી ન ચાલતી હોય તો આપણે તરત જ બિલના આધારે તે દુકાનમાં કહી શકીએ કે આ વસ્તુ અહીંથી લેવામાં આવેલી છે અને ટૂંક જ સમયમાં ખરાબ થઈ થઈ ગઈ છે. ત્યારબાદ છે ચોથું, ખાણીપીણી કી વસ્તુઓ પર લગાયે જાને વર હરે ઇસ ચિહ્ન કા ક્યા અર્થ હોતા હૈ? તો બજો ખાવા પીવાની વસ્તુ પર જ્યારે પણ તમને આવું લીલા કલરનું ચિત્ર જોવા મળે ત્યારે એ વસ્તુ છે એ શાકાહારી વસ્તુ છે એવું સાબિત થાય. અને આવી જ રીતના લાલ કલર તમે ઘણી વાર જોશો કે કોઈ વસ્તુ હોય ખાવાની તો એના ઉપર આવા કલરનું લાલ કલરનું ચિત્ર હોય તો એ માંસાહારી વસ્તુ છે. ત્યારબાદ છે પંડિત દીનદયાળ ઉપભોક્તા ભંડાર. તમે રેશનની દુકાને કે જ્યાં કેરોસીન તેલ દાળ ચોખા છે એ સસ્તા ભાવે સરકાર છે એ આપે છે. એ સરકાર છે એ સસ્તા ભાવે કોને આપે છે? તો કે જે ગરીબની રેખા નીચે જીવતા હોય, જેની આવક છે તેનો સ્ત્રોત ઓછો છે, જેની પાસે પૈસા ઓછા છે તેને છે એ સરકાર છે એને મદદ કરતી હોય તો એને રેશનની દુકાન છે. એનો એક તમને નમૂનો આપેલો છે. બાળકો તમારે પણ રેશન કાર્ડ છે અને તેમાં તમારું નામ પણ તમે જોતા હશો કે જેના આધારે તમને સરકાર છે એ ખાવા પીવાની વસ્તુ છે એ આપે છે. તો પંડિત દીનદયાળ ઉપભોક્તા ભંડાર વાજબી ભાવ કી સરકાર માન્ય દુકાન આવું છે એ દુકાનની ઉપર બોર્ડ લગાવેલું છે. લાયસન્સ નંબર હરેક રેશનની દુકાન હોય એને લાયસન્સ નંબર છે એ આપવામાં આવેલો હોય છે. 2, 6 અને 73 સાલની આ લાયસન્સ દુકાનની દુકાનનો નમૂનો છે. દિનાંક 1-8-11. પછી આપેલું છે ક્રમ 1, 2, 3, 4 અને 5. 5 ક્રમ આપેલા છે વસ્તુના નામ. પહેલા ઉપર છે ચીની એટલે કે ખાંડ, બીજા ઉપર છે નમક, નમક એટલે કે મીઠું, ત્રીજું છે ગેહું, ગેહું એટલે કે ઘઉં, અને ચોથું છે ચાવલ, ચાવલ એટલે કે ચોખા, અને પાંચમું છે મીઠી કાતેલ એટલે કે કેરોસીન. બાળકો કેરોસીન તો તમે સાંભળેલું જ હશે, એની હિન્દીમાં મીઠી કા તેલ કહેવાય. ત્યારબાદ છે પ્રતિ આદમી અનુપાત. એક વ્યક્તિ દીઠ તમને એ વસ્તુ છે એ સરકાર કેટલી આપે તેનું માપ લખેલું છે. તો ચીની છે એ 350 ગ્રામ આપે, નમક છે એ 1 કિલો આપે, ઘેહું છે એ 15 કિલો આપે, ચાવલ છે એ 6 પોઈન્ટ એટલે કે 6.5 કિલો આપે, અને મીઠી કા તેલ એટલે કે 1.5 લિટર છે એ તમને કેરોસીન છે એ આપે છે સરકાર. પ્રતિકાર અનુપાત અધિકતમ સંખ્યા તમને પ્રતિકાર વ્યક્તિ દીઠ કેટલું મળે તેનો ભાવ છે. તો કે 350 ગ્રામ ચીની, નમક 1 કિલો, ઘેહું 15 કિલો, ચાવલ છે 6.5 કિલો, અને મીઠી કા તેલ છે 1.5 કિલો. હવે એની કિંમત આપેલી છે કે ચીની એટલે કે ખાંડ 350 ગ્રામ આપે તો તેનો ભાવ શું હોય? તો કે તેનો ભાવ હોય 1 રૂપિયા ને 50 પૈસા. નમક છે એ 1 જ રૂપિયામાં આપે છે 1 કિલો. ઘેહું એટલે કે 15 કિલોના માત્ર 5 રૂપિયા ને 40 પૈસા છે. ચાવલ એટલે કે ચોખા તો તેના છે માત્ર 7 રૂપિયા, અને મીઠી કા તેલ એટલે કે કેરોસીન છે 14.35 રૂપિયા દોઢ લિટર કેરોસીન છે એ સરકાર છે એ આપે છે. આ બધી વસ્તુ છે એ સરકાર છે એ ગરીબીની રેખા નીચે જીવતા વ્યક્તિઓને આપે છે. નીચે લખ્યું છે કે કેવળ છાત્રો કે અધ્યયન માત્ર બાળકો છે તેને સમજવા માટે તમને આ નમૂનો છે એ આપવામાં આવેલો છે. તમને ખબર પડે કે વ્યક્તિ દીઠ આપણને ઘરમાં રેશનની કેટલી વસ્તુ મળે છે અને એનો ભાવ શું હોય
नहीं मिलेगी। आपको चावल कितना मिलेगा और कितने रुपये होंगे? तो हमें चावल 6.5 किलोग्राम मिलेगा और उसका भाव होगा 7 रुपये। हमें क्यों आयोडीन युक्त नमक खाना चाहिए? हमें आयोडीन युक्त नमक है वो लाभदायक होता है हमारे स्वास्थ्य के लिए, अपना स्वास्थ्य ने नुकसान न पहुंचे इतना माटे आपड़े आयोडीन युक्त नमक से खाओ। मिट्टी के तेल का हम क्या उपयोग करते हैं? माटे का तेल है कि केरोसिन का उपयोग से आप ईंधन बर्तन तरीके करता हुए जी। तो बाबू आइटम से पूर्ण थे त्यार बाद आप पूछे योग्य विस्तार। तो वाणिज्य उपयोगी धंधादारी ने लगता उपयोगी एवं शब्दों से अनेना गुजराती नामों पर तुमने आपवामां आवेला छे जेवा के अंश अंश એટલે કે સે ઉઠાવો એટલે કે ઉપા ઉધાર એટલે કે એટલે ગુજરાતીમાં પણ કહેવાય ઉધાર ઓસત એટલે કે સરાસરી કમી બેસી એટલે કે વધઘટ પીઢી એટલે કે પેઢી ખરીદદાર એટલે કે ગ્રાહક ખાતા એટલે કે ખાતું ગિરાવટ કહેવાય ઘટાડો બખાર એટલે કે બખાર જમા માલ સામાન છે એને રાખવામાં આવે છે ઘટબદ એટલે કે વધઘટ ચૂંગી એટલે કે જગા બીજી જગ્યાએથી આપણા દેશમાં માલ સામાન આવે તો એને જગા એટલે કે એનો મેળો છે કરવાનો હોય જમા એને ગુજરાતીમાં પણ જમા કહેવાય જોખમ એટલે કે જોખમ હાનિકારક થોક એટલે કે જથ્થા બંધ એક સાથે જાજી બધી વસ્તુ દસ્તખત એટલે કે સહી અથવા તો સિગ્નેચર નકલ એટલે કે રોકડા તરત તરત આપી દઈએ એને રોકડા કહેવાય એને હિન્દીમાં કહેવાય નકલ નીક એટલે કે નેટ નીલામી એટલે નીલામીમાં હરાજી જેનો ભાવતાર બજારની વચ્ચે થતો હોય હરાજી થતી હોય એને હિન્દીમાં કહેવાય નીલામ પેશગીએ અથવા તો વૈયાકરણને કહેવાય બાંધ ફૂટકર એટલે કે છૂટક બટ્ટા એટલે કે વળતર બઢતી એટલે કે ઉછાળો વહી એટલે કે ચોપડો અથવા વહી વિકવાલી એટલે કે વેચાણ અથવા વિક્રય મંગની એટલે કે મુદ્દતી અથવા મુંડી મહસૂલ એટલે મોર અથવા મહેસૂલ મુનાફા એટલે નફો અથવા ફાયદો રૂપકા એટલે કે છે લાભાંશ એટલે કે ફાયદો લેવા એટલે કે ખરીદી સૂદ એટલે કે વ્યાજ હિસાબ એટલે કે હિસાબ અને હિસ્સેદાર એટલે કે ભાગીદાર બાળકો આ એકમ 9 છે એની પૂર્ણ થાય છે આ વિડીયો છે તેને તમારે ધ્યાનપૂર્વક જોવાનો છે અને સમજવાની કોશિશ કરવાની છે આગળના દસમા